હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 23મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગો વાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 23મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા કેન્દ્રીય મંત્રી છે એમના દ્વારા બ્રીડ વાઇઝ રિપોર્ટ ઓફ લાઇવ સ્ટોક એન્ડ પોલ્યુટરી એ જાહેર કરવામાં આવેલું છે? આ બ્રીડ વાઇઝ રિપોર્ટ જાહેર કરેલો છે અને આ જાહેર કરેલો છે પરસોત્તમ રૂપાલાએ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે આપણા કેન્દ્રીય મંત્રી છે પરસોત્તમ રૂપાલા. કયા મંત્રાલયના મંત્રી છે? મત્સ્ય, ડેરી અને પશુપાલન મંત્રી છે. તેમણે બ્રીડ વાઇઝ રિપોર્ટ ઓફ લાઇવ સ્ટોક એન્ડ પોલ્ટ્રી જાહેર કરેલું છે. તો આ રિપોર્ટ છે પરસોત્તમ રૂપાલાએ જાહેર કરેલું છે. એમનું મંત્રાલય પણ યાદ રાખવાનું. હવે આ રિપોર્ટ શેની સાથે સંકળાયેલો છે? બરાબર, આ રિપોર્ટ છે બરાબર એ પશુઓની વસ્તી ગણતરી દર્શાવે છે અથવા તો જનગણના દર્શાવે છે. અત્યાર સુધીમાં કેટલામો આ રિપોર્ટ છે? અત્યાર સુધીમાં આ રિપોર્ટનું 20મું સંસ્કરણ અથવા તો 20મી આવૃત્તિ છે. ખાસ યાદ રાખજો, કેટલામી આવૃત્તિ છે? 20મી આવૃત્તિ છે. બરાબર, આ રિપોર્ટ છે બરાબર એ પશુઓની જે જનગણના થઈ હતી 2019માં. ક્યારે થઈ હતી? 2019માં. તો એની માહિતી આપતો એક રિપોર્ટ છે. હવે આ રિપોર્ટ માહિતી શું આપે છે? પશુઓની કઈ જાત છે એની સંખ્યા સૌથી વધારે છે એની માહિતી આપે છે. બરાબર, જેમ કે ગાય છે તો ગાયમાં ઘણી જાતની ગાયો હોય છે, જેમ કે ગીરની ગાય છે, બરાબર, કચ્છની ગાયો હોય છે, લખીમી ગાય છે, સાહિવાલ ગાય છે. તો આ બધી ગાયની અલગ અલગ પ્રકારની જાત છે. તો પશુઓમાં જે કોઈ પણ પશુ છે તો એની જાતની સંખ્યા શેમાં વધારે છે, કઈ જાતની સંખ્યા સૌથી વધારે છે એ અંગેની માહિતી આ રિપોર્ટ આપે છે. બરાબર, પશુઓની કઈ જાતની સંખ્યા સૌથી વધારે છે એ માહિતી છે આ રિપોર્ટ આપે છે. બરાબર, હવે બાકી વાત કરું તો સૌથી પહેલા વાત કરીએ ગાયની. ગાયનું ઉદાહરણ આપેલું તો ગાયથી શરૂઆત કરીએ. ગાયમાં સૌથી વધુ જે જાત છે એ કઈ છે? ગીર છે. ત્યારબાદ બીજા નંબરે આવે છે લખીમી, સાહિવાલ. આ ત્રીજા નંબરે આવે છે. સાહિવાલ ગાય છે ત્રીજા નંબરે સૌથી વધુ જોવા મળતી ગાયની જાત છે. બરાબર, આ ઓલ ઓવર ઇન્ડિયાની વાત થાય છે. બરાબર, ક્યાંની વાત થઈ છે? ઓલ ઓવર ઇન્ડિયાની. એના પછી ભેંસની સૌથી વધુ સંખ્યા છે કઈ જાતમાં જોવા મળે છે? તો કે મુર્રા. મુર્રા નામની ભેંસની જે જાત છે એ સૌથી વધુ જોવા મળે છે. આખા ભારતની અંદર છે 42.8% છે ભેંસ છે મુર્રા પ્રકારની ભેંસ જોવા મળે છે. અને સૌથી વધુ ક્યાં જોવા મળે છે? ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન. ઘેટાની જે સૌથી વધુ જોવા મળતી જાત છે એનું નામ છે નેલ્લોર. આંધ્રપ્રદેશમાં જોવા મળે છે. આંધ્રપ્રદેશમાં એક જિલ્લાનું નામ પણ નેલ્લોર છે. બકરીની બ્લેક બંગાળ નામની જાત છે સૌથી વધારે જોવા મળે છે. અને ઘોડો છે, ઘોડાની મારવાડી ઘોડા છે એ સૌથી વધુ જોવા મળે છે. આ બધો જ ડેટા હું કેમાંથી આપું છું તમને ખબર છે? PIB ન્યૂઝનો આર્ટિકલ છે એમાંથી આપું છું. બરાબર, તો મારા જે સોર્સ હોય છે એકદમ ઓફિશિયલ ગવર્મેન્ટ સોર્સમાંથી હું આ બધા કરંટ અફેર છે ક્રિએટ કરતો હોઉં છું. મોસ્ટ ઓફ બધામાં ગવર્મેન્ટ સોર્સ જ લીધેલા હોય. અમુક એવા સ્પોર્ટ્સના ને એવા બધા ન્યૂઝ હોય તો એમાં ક્યારેક મેં ઇન્ડિયન એક્સપ્રેસ અથવા તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, મોટે ભાગે આ બે ન્યૂઝપેપર હમણાંથી હું રિફર કરું છું. બરાબર, તો બાકી વાત કરું તો એક થોડુંક નાનકડું રિવિઝન પણ કહી દઉં. મત્સ્ય, ડેરી અને પશુપાલન મંત્રાલયની વાત આવી હતી તો એક નાનકડું રિવિઝન એના વિશે કહી દઉં તમને. હમણાં જ ગુજરાતના માંડવીથી પોરબંદર સુધી છે સાગર પરિક્રમા યોજના છે આ મંત્રાલયે શરૂ કરી છે. સાગર પરિક્રમા યોજના છે આખા ભારતમાં થશે. ભારતના દરેક રાજ્યની અંદર છે આ પ્રકારે આ યોજના શરૂ કરવામાં આવશે. પણ ગુજરાતમાં શરૂ થઈ ગઈ, સૌથી પહેલી વખત શરૂ કરવામાં આવેલી છે માંડવીથી પોરબંદર ખાતે. તો ખાસ યાદ રાખજો, સાગર પરિક્રમા યોજના ગુજરાતમાં માંડવીથી પોરબંદર ખાતે સૌથી પહેલા થઈ હતી.
એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ આતંકવાદ વિરોધી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આતંકવાદ વિરોધી દિવસ છે એ 21મી મે ઉજવાણો. 21મી મે છે આપણા ભારતના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી, બરાબર, આ તારીખ આરામથી યાદ રહી જાય. રાજીવ નો રા લખો ને, બરાબર, એમાં 21 તારીખ આવે, બરાબર. તો રાજીવ ગાંધીની આ દિવસે હત્યા થઈ હતી 21મી મે ના રોજ, બરાબર. રાજીવ ગાંધીની આ દિવસે છે, બરાબર, હત્યા થઈ હતી. તો એ દિવસની યાદમાં આને આતંકવાદ વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલી હોવાનું માનવામાં આવે છે. તો એટલા માટેથી આ દિવસને આ આતંકવાદ વિરોધી દિવસ તરીકે ઉજવાય છે. એન્ટી ટેરરિઝમ ડે પણ કહેવાય છે અંગ્રેજીમાં. 7મા વડાપ્રધાન હતા. ભારતના કેટલામા નંબરના વડાપ્રધાન હતા? તો કે 7મા નંબરના, બરાબર. 21મી મે આતંકવાદીઓ એમની હત્યા કરેલી, જેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. રાજીવ ગાંધીને 1991માં ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. તો આ પણ આપણે એમના વિશે યાદ રાખીએ. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ આ ક્યારે ઉજવાયેલો? આ પણ 21મી મે ઉજવાયેલો છે. તો આન્સર આવશે 22મી મે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ 22મી મે 2022 ના રોજ છે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. અંગ્રેજીમાં શું કહેવાય આને? ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે. ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે આની 2022 માટેની થીમ છે બિલ્ડિંગ અ શેર્ડ ફ્યુચર ફોર ઓલ લાઈફ. બધા જીવન માટે વહેંચાયેલા ભવિષ્યનું નિર્માણ. ગુજરાતી કંઈક કરો તો આવું થાય, બરાબર. તો એક તો ક્યારે ઉજવાયેલો એવું પૂછે, બરાબર. આંતરરાષ્ટ્રીય બાયોડાયવર્સિટી ડે 22મી મે ઉજવાયેલો છે અને એની થીમ પૂછી શકે તમને આમાંથી, બરાબર. આ દિવસની ઉજવણી કોણ કરે છે એક તો એવું પણ પૂછે, તો સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે. થોમસ કપ 2022 નું ટાઇટલ છે કોણે જીતેલું છે? થોમસ કપ નું ટાઇટલ જીતેલું છે હાલમાં જ ભારતે. ભારતનું આ સૌથી પહેલી વખત આ થોમસ કપ નું ટાઇટલ જીતેલું છે. 2022માં ભારતે અત્યાર સુધીમાં આઝાદ થયો 1947માં. એ પછી અત્યાર સુધીમાં એક પણ વખત થોમસ કપ નું ટાઇટલ નથી મેળવેલું. આ વખતે ભારત છે પહેલી વખત 2022માં, બરાબર, આ થોમસ કપ નું ટાઇટલ જીતે છે, બરાબર. તો થોમસ કપ નું આયોજન ક્યાં થયું હતું એવું પૂછે તો થાઈલેન્ડમાં, બરાબર. થોમસ કપ નું આયોજન ક્યાં થયેલું હતું? થાઈલેન્ડ ખાતે, બરાબર. 15 મે સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની હતી, બરાબર. આ થોમસ કપ છે, બરાબર, એમાં માત્ર પુરુષોની ટુર્નામેન્ટ હોય છે, બરાબર. પુરુષોની ટુર્નામેન્ટ હોય છે અને આ બેડમિન્ટન સાથે સંકળાયેલી રમત છે, બરાબર. કેની સાથે સંકળાયેલી છે? બેડમિન્ટન સાથેની સંકળાયેલી રમત છે. હવે આવું જ એક રમત મહિલાઓ માટે હોય છે. મહિલાઓ માટેનું જે છે એને ઉબર કપ કહેવાય છે, બરાબર. તો આ પણ યાદ રાખશું. ઉબર કપ છે મહિલાઓ માટે હોય છે અને થોમસ કપ છે પુરુષો માટે હોય છે, બરાબર. તો બંને બેડમિન્ટનના સાથે સંકળાયેલી રમત છે, બરાબર. અને આનું ટાઇટલ ભારતે જીત્યું છે. આ વખતે કેટલામું સંસ્કરણ હતું 2022 ના રોજ? તો કે 32મું સંસ્કરણ હતું. ઉબર કપનું કેટલામું? 29મું, બરાબર. આ પણ યાદ રાખશું. થોમસ કપનું 32મું, ઉબર કપનું 29મું, બરાબર. ઉબર કપ વિશે પણ હું આવનારા વિડીયોની અંદર વાત કરવાનો છું, પણ અત્યારે થોમસ કપ વિશે ચર્ચા કરીએ. ઓકે, થોમસ કપ છે, બરાબર, એના ઇતિહાસની અંદર ભારત આ સૌથી પહેલું ટાઇટલ મેળવે છે અને ભારતે ફાઇનલમાં કોને હરાવેલું? ઇન્ડોનેશિયાને. અને તમે કલ્પના પણ નહીં કરી હોય, ઇન્ડોનેશિયા સૌથી વધુ વખત છે આ થોમસ કપનું ટાઇટલ જીતેલું છે, 15 વખત. અને એ ટીમને આપણે ફાઇનલમાં હરાવીને આ ટાઇટલ મેળવી લીધું છે. તો ભારત છે, બરાબર, હવે દિવસે ને દિવસે રમતોના ક્ષેત્રમાં પણ સ્ટ્રોંગ થતો જાય છે, બરાબર. ઓલિમ્પિકમાં પણ અત્યારના ઇતિહાસની અંદર તમે જો તો 2021નું જે ભારતનું મેડલનું પ્રદર્શન છે, બરાબર, જે જાપાનના ટોક્યોમાં ઓલિમ્પિક થયેલા હતા તેમાં અત્યાર સુધીનું સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન છે, બરાબર. એક સાથે આપણે 7 મેડલ લઈ આવેલા છીએ ઓલિમ્પિક રમતમાં, બરાબર. અત્યાર સુધીનો સૌથી હાઈએસ્ટ રેકોર્ડ છે અને એમાં આપણે એક ગોલ્ડ પણ સામેલ કર્યો છે, બરાબર. તો રમતોના ક્ષેત્રની અંદર છે ભારત હવે દિવસે ને દિવસે સ્ટ્રોંગ થતું જાય છે, બરાબર. હાલમાં જ ભારતીય નૌસેનાનું જહાજ INS ગોમતી, બરાબર, આ નિવૃત્ત થયા બાદ કયા શહેરમાં સ્થાપિત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? જ્યારે પણ મોસ્ટ ઓફ છે ભારતીય નૌસેનાનું કોઈ જહાજ રિટાયર્ડ થાય, સેવા નિવૃત્ત થાય, એટલે કાં તો, બરાબર, એનું શિપ બ્રેકિંગ યાર્ડની અંદર એને મોકલવામાં આવે, ત્યાં જહાજ છે એને ભાંગવામાં આવે, બરાબર,
પરંતુ ઘણા જહાજો છે બરાબર એને એક મ્યુઝિયમમાં કન્વર્ટ કરી દેવામાં આવે અને ત્યાં લોકો છે એને નિહાળે છે બરાબર. પ્રવાસની દ્રષ્ટિએ પણ આ અગત્યનો રોલ ભજવે છે. તો આઈએનએસ ગોમતી છે એનું એ જ કરવાનું છે. એને એક સંગ્રહાલયના સ્વરૂપમાં ફેરવવામાં આવશે અને એ ક્યાં રાખવામાં આવશે, સ્થાપિત કરવામાં આવશે? લખનૌમાં આની સ્થાપના કરવામાં આવશે અને એને સંગ્રહાલયમાં કન્વર્ટ કરવામાં આવશે. તો આઈએનએસ ગોમતી છે સેવા નિવૃત્ત થયા બાદ છે લખનૌ શહેરની અંદર સ્થાપિત કરવા અંગે જાહેરાત કરેલી છે. હાલમાં જ જહાજનું નિર્માણ કોને કરેલું એવું પણ તમને પૂછી શકે અથવા તો વાક્ય આપી શકીએ કે જહાજનું નિર્માણ છે મઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે કરેલું છે. મુંબઈની કંપની છે, મહારાષ્ટ્રમાં આવેલી છે. આ જહાજ કમિશન ક્યારે થયેલું હતું? તો આ જહાજ છે બરાબર એ 1988માં નૌસેનામાં કમિશન થયું અને 2022માં નિવૃત્ત થયું. આશરે 34 વર્ષ એમણે સેવા આપી બરાબર. 15 મે 2022ના આ જહાજ છે રિટાયર્ડ થઈ ગયું છે અને આ જહાજ છે ને ગોમતી નદીના કિનારે જ તે સંગ્રહાલય તરીકે વિકસિત કરવામાં આવશે. આનું નામ શું રાખવામાં આવશે? નામ રાખવામાં આવશે જલ સેના શૌર્ય સ્મારક. તો આ પણ યાદ રાખશું. આ જે સંગ્રહાલય બનશે એનું નામ પણ વિચારી લેવામાં આવેલું છે જલ સેના શૌર્ય સ્મારક અને નામ આપવામાં આવશે. એના પછીનો ક્વેશ્ચન છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બુદ્ધ પૂર્ણિમાના અવસર ઉપર કયા દેશની વિદેશ યાત્રા પર ગયેલા હતા? બુદ્ધ પૂર્ણિમા બરાબર એની સાથે સંકળાયેલું ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલું સ્થળ હોય આમાંથી બરાબર તો નેપાળ પણ છે, ચીન પણ છે બરાબર. પણ આન્સર આવશે નેપાળ બરાબર. ચીનમાં પણ બૌદ્ધ ધર્મ છે ખૂબ જ વધારે પડતો જોવા મળે છે. નેપાળમાં પણ બૌદ્ધ ધર્મનું મહત્વ એટલું જ વધારે છે બરાબર. ભૂટાનમાં પણ જોવા મળે. તો મેં ઓપ્શન એ રીતે જ સેટ કરેલા છે બરાબર કે જ્યાં બૌદ્ધ ધર્મ છે બરાબર એ સૌથી વધારે એનું પ્રમાણ જોવા મળે છે બરાબર. તો આન્સર આવશે નેપાળ. નેપાળ છે નેપાળની વિદેશ યાત્રાએ પ્રધાનમંત્રી ગયેલા છે. તો આપણો આન્સર ઓપ્શન એ થશે. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે બરાબર બુદ્ધ પૂર્ણિમાના અવસર ઉપર નેપાળની વિદેશ યાત્રા પર ગયેલા છે. નેપાળમાં એમણે ભગવાન બુદ્ધનું જે જન્મ સ્થળ છે લુંબિની ત્યાં પણ મુલાકાત લીધેલી. નેપાળ સાથે કુલ કેટલા એગ્રીમેન્ટ સાઇન કરેલા? આપણે 6. આ 6 યાદ રાખવાની જરૂર નથી, માત્ર એક અગત્યનો એગ્રીમેન્ટ છે આપણે યાદ રાખશું. ભારત નેપાળ સાથે છે અરુણ 4 નામનો એક હાઇડ્રો પાવર પ્રોજેક્ટ બનાવશે નેપાળની અંદર બરાબર. અને આનું નિર્માણ કોણ કરશે? સતલુજ જલ વિદ્યુત નિગમ લિમિટેડ બરાબર. તો એના દ્વારા આનું નિર્માણ કરવામાં આવશે. બાકી નેપાળ 105મો સભ્ય દેશ બન્યો ઇન્ટરનેશનલ સોલાર એલિયન્સનો અને નેપાળના પ્રધાનમંત્રી છે શેર બહાદુર દેવબા. તો આટલા પોઈન્ટ નેપાળ વિશે અગત્યના છે જે આપણે યાદ રાખીએ પરીક્ષાની દ્રષ્ટિએ. બાકી ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા સ્થળો અહીંયા હું તમને રિવિઝન કરાવું તો ભગવાન બુદ્ધનું જે જન્મ સ્થળ છે લુંબિની નેપાળમાં આવેલું છે. જ્ઞાન પ્રાપ્તિનું સ્થળ છે ભગવાન બુદ્ધનું બોધિગયા બિહારમાં આવેલું છે. સૌપ્રથમ જે ભગવાન બુદ્ધે ઉપદેશ આપેલો એ ઉપદેશ આપવાનું જે સ્થળ છે સારનાથ છે વારાણસી ખાતે આવેલું ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ સૌથી પહેલો જે ઉપદેશ આપેલો એને ધર્મચક્ર પરિવર્તનના નામથી ઓળખવામાં આવે છે. અને ભગવાન બુદ્ધનું નિર્માણ સ્થળ બરાબર જે એમણે સમાધિ લીધી તો એ સ્થળને કુશીનગર તરીકે ઓળખવામાં આવે છે. એ સ્થળ છે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને એને મહાપરિનિર્વાણ કહેવાય છે. ખાસ યાદ રાખજો. ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં ભારતે કયા દેશ સાથે પેરિફેરન્શિયલ ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા છે? પેરિફેરન્શિયલ ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા છે ભારતે ઓમાન સાથે. તો આન્સર આવશે ઓમાન. યુએનએચઆરસી યુનાઇટેડ નેશન હ્યુમન રાઇટ કાઉન્સિલ એમાં રશિયાનું સ્થાન કયો દેશ લેશે? તો રશિયાનું સ્થાન લેશે ચેક રિપબ્લિક. ચેક રિપબ્લિકમાં હમણાં જ એક નવો બ્રિજ બનેલો છે બરાબર. આ બ્રિજ છે એનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. આપણે અભ્યાસ કરી ગયા છીએ તો તમે મને હવે કહેશો કોમેન્ટમાં. હાલમાં જ ફોસ્ટરિંગ ઇફેક્ટિવ એનર્જી ટ્રાન્ઝિશન 2022 આ રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલો છે? રિપોર્ટ જાહેર કરેલો છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. હાલમાં ભારતનું કયું મંત્રાલય છે એમણે સીબીએસસી સંબંધિત સ્કૂલો છે એમાં યુવા ટુરિઝમ ક્લબની સ્થાપના કરવા અંગે સૂચન કરેલું છે? મંત્રાલયનું નામ છે પર્યટન મંત્રાલય બરાબર. અને યુવા ટુરિઝમ ક્લબ છે એની સ્થાપના કરવામાં આવશે. અને આ યુવા ટુરિઝમ ક્લબ કોની પહેલ છે? પર્યટન મંત્રાલયની. સીબીએસસી ની વાત આવી છે તો સીબીએસસી ના નવા ચેરમેન પણ બન્યા છે હમણાં જ, નિધિ છિબ્બર. આ યાદ રાખી લેજો બરાબર. આ મેં કરંટ અફેરમાં કવર નથી કરેલું ક્યારેય, પરંતુ આ યાદ રાખી લેજો. નિધિ છિબ્બર છે બરાબર. કર્યું છે કે નહીં મને યાદ નથી, પણ અહીંયા થોડુંક તમને રિવિઝન કરાવી દઉં. નિધિ છિબ્બર છે નવા સીબીએસસી ના અધ્યક્ષ પણ બનેલા છે નિધિ છિબ્બર બરાબર. યાદ રાખી લેજો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા શહેર ખાતેથી છે નેશનલ સાયબર ફોરેન્સિક લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? અમિત શાહે છે આ ઉદ્ઘાટન કરેલું છે હૈદરાબાદ ખાતે. તો આન્સર આવશે હૈદરાબાદ. તેલંગાણામાં આવેલું છે. રાજ્ય પૂછ્યું તો તેલંગાણા. હાલમાં ભારતના કયા રાજ્યમાં ટોમેટો ફીવરના કેસ જોવા મળ્યા છે? ટોમેટો ફીવર છે બરાબર, આ ટમેટાના ખાવાથી થાય એવું નથી, શરીરમાં લાલ લાલ ફોડલા થઈ જાય ટમેટા જેવા, એટલા માટે આને ટોમેટો ફીવર કીધેલું છે અને તાવ આવે. તો આ કેરળમાં જોવા મળેલું છે. કેરળમાં જિલ્લો પૂછે તો કોલામ જિલ્લામાં જોવા મળેલું છે અને કોલામ જિલ્લો છે ભારતનો સૌપ્રથમ સંવિધાન સાક્ષર જિલ્લો પણ બનેલો છે. હાલમાં જ ભારતનું દૂરસંચાર વિભાગ એને ORAN ક્ષેત્રમાં કામ કરવા માટે વિવિડીએન ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ સાથે સમજૂતી કરાર કરી રહ્યું છે. તો આ ORAN છે એનું પૂરું નામ કહેવાનું છે. એનું પૂરું નામ છે ઓપન રેડિયો એક્સેસ નેટવર્ક. આ એનું પૂરું નામ છે. તો 23મી મેના કરંટ અફેર અહીંયા પૂરા થઈ છે. મળીએ આવતીકાલે 24મી મેના કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.